गोपाल ग्राम खाते आज रोज आयुर्वेद निदान केम्प नु आयोजन करवामां आव्युं। धारी तालुकाना गोपाल ग्राम ओपी जाटकिया स्कूल में सांधाना दुखावा, पेटना रोग, चामडीना रोग, श्वास स्नायुनो दुखावो, कब्जियात, एसिडिटी, स्त्री रोग, बाळकोना रोग वगैरेनी सारवार करवामां आवी हती, जेमां सरकारी दवाखानो नारगणी सरस्या अने दीतलाना दवाखानाना सहयोगथी आ केम्पनुं आयोजन करवामां आव्युं छे, जेमां चराला, हालरिया, गोपाल ग्राम सहितना ग्राम्य विस्तारना दर्दीओए लाभ लेवामां आव्यो। डॉक्टर विवेक गोस्वामी, धरागणी डॉक्टर अंजुमन शेख, दीतला अने डॉक्टर तल नकोम सरस्या सेवा आपशे आ सहितना डॉक्टर द्वारा कामगिरी हाथ धरवामां आवी हती। શું કહેશો? મારું નામ ત્રિવેણીબેન રંજીભાઈ ચૌહાણ, હું આ ઓપી ચટકિયા હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે છું। અમારી શ્રી ઓપી ચટકિયા હાઈસ્કૂલની અંદર આજે આયુર્વેદ કેમ્પ રાખવામાં આવેલો છે। ત્યાં કેટલા સરસ્યા અને ધારગણીના ડોક્ટરો, આયુર્વેદ ડોક્ટરો હાજર રહેલા છે અને સરસ મજાના કેમ્પ ચાલી રહ્યો છે। અમારા મિલેનિયમ કંપનીના માલિક ભાઈ મિલનભાઈ ઝાટકિયા અને મિનલબેન ઝાટકિયાનું કહેવું હતું અને એનો ઉત્સાહ હતો કે આયુર્વેદનો અત્યારે ખૂબ ટ્રેન્ડ છે અને આયુર્વેદની દવાઓથી લોકોને ખૂબ સરસ મજાની રાહત મળે છે અને ઘણા બધા રોગોથી મુક્તિ મળે છે। એટલા માટે આપણે આપણી સ્કૂલની અંદર આયુર્વેદ કેમ્પ રાખીએ તો ખરેખર ખૂબ સારું રહેશે। એટલા માટે આજે શ્રી મિનલબેનના ગાઈડન્સ વચ્ચે અમે ઓપી ચટકિયા હાઈસ્કૂલની અંદર આયુર્વેદ કેમ્પ રાખ્યો છે અને ગામના ઘણા બધા લોકો અત્યારે દવાઓ લઈ રહ્યા છે અને ડોક્ટરો કુશળતાપૂર્વક પોતાના જ્ઞાન મુજબ બધાને દવાઓ પ્રોવાઈડ કરી રહ્યા છે અને એ ફ્રીમાં દવા પણ આપે છે અને ચકાસણી પણ કરવામાં આવી રહી છે અને બધા લોકોને તપાસી રહ્યા છે। મારું નામ ડોક્ટર વિવેક ગોસ્વામી છે, મારી સાથે મેડમ ડોક્ટર હેતુલબેન નકુમ છે અને આ સાઈડ છે ડોક્ટર અંજુમનબેન છે। અમે લોકો સરકારી દવાખાન ધારગણી, સરકારી દવાખાન સરસ્ય અને સરકારી આયુર્વેદ દીતલાથી આવીએ છીએ। આજે ગોપાલગ્રામ ખાતે ઓપી ઝટકિયા હાઈસ્કૂલમાં આયુર્વેદ નિદાન કેમ્પ અને સારવાર કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં 150થી વધારે દર્દીઓએ લાભ લીધો છે। બીજું, આની સાથે સાથે લોકોને સ્વસ્થ કેવી રીતના સારું રહેવાય એનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે, સાથે પત્રિકાઓનું વિતરણ કરેલું છે અને આખે આખો કેમ્પ અત્યારે વિકાસ સપ્તાહ ચાલી રહ્યું છે આપણું, તો વિકાસ સપ્તાહ અંતર્ગત આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને સાથે બાળકોને પણ માર્ગદર્શન આપેલું છે। સંજય વાડાનો રિપોર્ટ, S9 ન્યૂઝ, ધારી। અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે।